वसंत मसाला, श्रुतिता ऐसी, ममता जैसी। सूरत नवी सिविल हॉस्पिटल में श्वान ने लीधे वृद्ध नु मौत, सागबारा ना वृद्ध ने श्वान करड़िया बाद नौती लीधी हड़कवानी रसी। चौमा संगे हवामान विभाग जाहिर करशे पूर्वानुमान, स्कायमेटे कहू ओछो वरसाद पड़ी शके, अलनीनो नी असर देखाई शके। मिशन 2024 माटे भाजप अध्यक्ष सीआर पाटिल नी कवायत, आजे वडोदरा में धारासभ्यों ने सांसद साथे करशे चर्चा। नमस्कार, समाचार सुपरफास्ट में आपनु स्वागत छे, हूं छु पंकज। सुपरफास्ट समाचारों सिलसिलो शुरू करिए। अतीक अहमद ने लई मोटो खुलासो, अतीक अहमद फरी लई जवाशे उत्तर प्रदेश, यूपी पुलिस नी टीम पहुंची साबरमती जेल, उमेश पाल हत्या केस में अतीक अहमद ने उत्तर प्रदेश लई जवाशे। खेड़ाना नड़ियाद में पीड़ी हड़दर नो काड़ो कारोबार पकड़ायो, मिल रोड पर नकली हड़दर बनावती बे फेक्टरीओ नो पर्दाफाश, केमिकल अने चोखानी कणकी भेगी करी नकली हड़दर बनावती होवानो खुलासो। सिलोड रोड पर फेक्टरी में अन्य मसाला सूका पांदरा, जीरुनो कचरू तेमज विदेश से मंगावेल शंकास्पद पाउडर मिली आव्यो। गोडाउन में बे मेट्रिक टन की वधुनी नकली हड़दर जत्थो पण मळ्यो। एफएसएल और फूड एंड ड्रग विभागे आखा मामले कार्यवाही करी। अंकलेश्वर नोबल मार्केटना भंगारना गोडाउन में भयानक आग, आसपासना लोकोमां मची नाचभाग, फायर ब्रिगेडनो काफलो घटनास्थळे पहोंची आग पर काबू मेळवाना शुरू कर्या प्रयास। हिम्मतनगर मार्केटिंग यार्ड में घऊना भाव ने लई खेडूतोनो होबाळो, जाहिर हराजी में भाव नीचा पड़ता खेडूतोमां रोष, खेडूतोए हराजी बंद करावी वधु भाव आपवानी मांग करी, यार्ड में 380 थी 430 भाव पड़ता खेडूतोमां नाराजी। वडोदरानी सयाजी हॉस्पिटल में ओपीडी नजीक श्वाने बचका भरेली हालत में नवजात नो मृतदेह मळ्यो, श्वाने बाळकना माथाना भागे बचका भर्या, घटना की जाण थता रावपुरा पोलीस अने हॉस्पिटल नुं तंत्र दौड़तुं थयुं। सूरत में श्वाने लीधो वधु एक नो भोग, चार मास पहला श्वान करड़ा बाद वृद्धे नौती लीधी हड़कवानी विरोधी रसी, बे दिवस पहला वृद्ध में देखाया हता हड़कवाना लक्षणों। राजकोट में एम्स ने लईने नवनियुक्त कलेक्टर एक्शन में, एम्स नु काम झड़पथी पूर्ण थाय ते माटे एम्स साइट पर कलेक्टर प्रभाव जोशीए करी समीक्षा बैठक, इंडोर हॉस्पिटल ब्लॉक तेमज एकेडेमिक ब्लॉक ने अग्रताना धोरणे पूर्ण करवा करी ताकीद। अमदावाद में प्रदूषण भयजनक स्तरे, अमदावाद में बदलता बांधकाम अने रस्ता पर उड़ती धूळना कारणे बीमारीना केसों में वधारो, हवाना प्रदूषण थी क्रॉनिक ब्रोंकाइटिस, खांसी, श्वासनळी में सोजो थवा जेवी बीमारीना केसमां वधारो। एएमसी ना आदेश मुजब बांधकाम साइट पर ग्रीन नेट न होय तेवी साइट रजा चिट्ठी स्थगित में कार्यवाही कराई, त्यारे एएमसी ए 504 जेटली साइट ने नोटिस फटकारी अने हवामां प्रदूषण फैलावता बांधकाम साइट ना बिल्डरो पासेथी 66 लाख नो दंड वसूल्यो। वलसाडमां मोडी सांजे वातावरणमां आव्यो पलटो, कपराड़ामां थयो कमोसमी वरसाद, वावर कासतवेरी बारपुडा अने गुडामां वरसाद, केलधा टोकरपाड़ा राजबारी कोटलगाममां करा, उपरांत गाजवीज अने पवन साथे वरसाद, मावठाथी केरीना पाकने नुकसानी भीति। चोमासाने लई खानगी हवामान एजेंसी स्कायमेटनुं अनुमान, गुजरातमां ओछा वरसादना संकेत, चोमासामां सामान्य करता रहेशे ओछो वरसाद। गुजरात में सामान्य करता ओछा वरसाद अनुमान, चोमासा पर देखाशे अलनीनो नी असर, जुलाई थी अलनीनो नी असर देखाशे, देश में 94% वरसाद पड़वानी संभावना। खेडूतो माटे माठा समाचार, 5 दिवस मावठानी आगाही, अरब सागर में साइक्लोनिक सर्क्युलेशन सर्जाता थई शके मावठू, आवतीकाले बनासकांठा पाटण कच्छ में कमोसमी वरसादनी आगाही। 12 એપ્રિલે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આણંદ, વડોદરા, બોટાદ, અમરેલી, ભાવનગરમાં વરસાદની શક્યતા, જ્યારે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં કમોસમી માવઠાના એંધા। 13 એપ્રિલે ઉત્તર અને મધ્યની સાથે દક્ષિણ ગુજરાતમાં માવઠાની આગાહી, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડની સાથે બોટાદ અને અમરેલી, ભાવનગરમાં વરસાદ થવાનું અનુમાન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની વર્તાશે અસર। गुजरात में आज आखिरी गर्मी और आवतीकाले मावठानी आगाही, आज थी अमदावाद में गर्मी येलो एलर्ट, 41-43 डिग्री सुधी नोधाई शके छे तापमान, जो कि 12-14 એપ્રિલ केटलाक विस्तार में पड़ी शके वरसाद। अमदावाद में 3 दिवस गर्मी येलो एलर्ट, 43 डिग्री सुधी पहुंची शके तापमान, अमदावाद में आज 41 डिग्री तापमान रहेवानुं अनुमान, मावठानी आगाही वच्चे बेवड़ी ऋतु। રાજ્યમાં આજે ગરમી અને કાલે માવઠાની આગાહી, કેટલાક વિસ્તારમાં 40 ડિગ્રી પાર થઈ શકે છે તાપમાન, ગઈકાલે 5 શહેરમાં 40 ડિગ્રી પાર પહોંચ્યું હતું તાપમાન।
सीएम भूपेन्द्र पटेले घाटलोडिया ने आपी मोटी भेट। 81 करोड़ खर्चे बनशे फ्लायओवर ब्रिज। एएमसी रोड एंड बिल्डिंग कमिटी आपी काम ने मंजूरी। 975 मीटर की लंबाई और 1650 मीटर पहोड़ाई में तैयार थशे ब्रिज। न्यूज 18 अहेवाल की असर। नर्मदा पंचकोशी परिक्रमा करता भक्तों माटे बनावेलो पुल खुल्लो मुकायो। परिक्रमा 13 दिवस पहला पुल खुल्लो मुकाता नहीं सर्जाई अफरातफरी माहौल। भरूचना सेवाश्रम रोड पर पानी की लाइन में थयुं भंगाण। 29 मार्चे केनाल में भंगाण सर्जाता शहरीजनों भोगवी रहा है पानी का काप। बीजी तरफ पाइपलाइन में भंगाण थता पानी थई रह्यो छे बगाड़। फक्त मजाक माटे पोताना ज दुकान मालिक ने फेक कॉल करी धमकावू। बे नौकरों ने भारे पड़ी गयू। सूरत में पोताना ज दुकान मालिक ने नौकरोए लॉरेंस विष्णुई गैंगना रोहित गोधरा नामे फोन कॉल करी अने धमकाव्यो। पुलिस तपास में बन्ने नौकरों भांडो फूटी जता धरपकड़ कराई। सूरत ना डभोली में जेसीबी में लागी आग। फायर ब्रिगेड की टीमें तात्कालिक पहुंची आग पर मेळव्यो काबू। जेसीबी में शॉर्ट सर्किट ना कारणे आग लाग्यानुं सामे आव्युं। घटना में कोई जानहानि नहीं। राजकोट में कॉलेज प्रोफेसर की पत्नी साथ दुष्कर्म मामलो। आरोपी अरुणे महिला साथ मित्रता केळवी तेना नग्न फोटा और कॉल रेकॉर्डिंग करी धमकी आपतो पति ने नग्न फोटा मोकलवानुं कही अनेकवार दुष्कर्म गुजारनार ने कोर्ट में कराशे रजू। जूनागढ़ माड़िया हाटीना बे शिकारी झड़पाया। अमरापुर गीर रेवन्यू विस्तार में बेंगाल चंदन घोनो करो शिकार। बेंगाल चंदन घोना मृतदेह साथ बने शिकारी की धरपकड़। साबरकांठा विजयनगर दढ़वाव गा में सिलिंडर ब्लास्ट थता अफरातफरी मची। जमवा बनावता समय गैस सिलिंडर ब्लास्ट थयो जो कि बे लोगों आबाद बचाव। ब्लास्ट कारण खेडूत घर ने मोटू नुकसान। भावनगर धोलेरा वच्चे सांझीड़ा पासे तूफान जीप नो अकस्मात। 20 श्रमिकों इजाग्रस्त और 5 गंभीर रीते घायल। जीप में 10 बाळकों सहित 32 लोग हता सवार जारे 10 श्रमिकों जीपनी ऊपर बैठा हता। तूफान जीपन टायर फाड़ता गमखार अकस्मात सर्जायो। ओवरब्रिज की दीवाल साथ जीप धड़ाका भेर अथड़ाता उहापोह मची गयो। तमाम इजाग्रस्तों ने 108 की मदद की सारवार माटे खसेड़वामां आव्या। गीर सोमनाथ 400 मछीमारों पाकिस्तान में कैद। 5 वर्ष थया छता मछीमारों हजू पाकिस्तान में कैद। मछीमारों परिवारजनों ने पूरती सहाय न मळता बाळको मजूरी करवा बन्या मजबूर। मन की बात 100 एपिसोड थशे पूरा। 100मा एपिसोड ने लई भाजपा मेगा प्लान। 1 लाख बूथ पर थशे लाइव प्रसारण। पद्मभूषण पद्मश्री मेळवनाराओनो थशे सम्मान। 30 एप्रिले रिलीज थशे 100मो एपिसोड। भाजपा प्रमुख टीआर पाटिल मध्य गुजरात प्रवासे। 2 दिवस जेटला कार्यक्रमों में पाटिल उपस्थिति नोधाशे। मध्य गुजरात महामंत्री भार्गव भट्ट ने खसेड़ाया बाद पाटिल प्रवास धमधमाट तेज। अमदावाद की वीएस होस्पिटल ऑर्थोपेडिक विभाग की छत तूटी पड़ी। जो कि कोई जानहानि थई नथी परंतु तूटेली छत वीडियो सामे आवता अनेक सवाल उठ्या। वडोदरा मांगलेज गाम पासे खानगी कंपनी में बांधकाम दरमियान तूटी स्लेब। स्लेब धराशायी थता श्रमिक हाथ में गंभीर इजा। इजाग्रस्त श्रमिक सारवार हेठ। बोटाद में गढ़ा लींबड़िया में सिंह आया वीडियो वायरल। लींबड़िया में 7 हनुमान पास आश्रम तलाव में सिंह होवा वीडियो वायरल थोड़ा। न्यूज 18 गुजराती नहीं करतु वीडियो की पुष्टि। तापी में सोनगढ़ जूना गाम नजीक अजाण्या शख्सों मृतदेह मरता चकचार। सूरज कॉम्प्लेक्स सामे वर्षों की बंद रहे घर में मृतदेह मळ्यो। डिकम्पोज हालत में मृतदेह मळ्या की जाण थता पुलिस दौड़ी आवी। साबरकांठा प्रांतिज मजरा पास घऊ भरेल ट्रेलर पाछड़ बाइक घुसी जता अकस्मात। 2 युवानों घटनास्थले मौत जारे एक ने गंभीर इजा पहुंची जे हाल सारवार हेठ। बनासकांठा पालनपुर एरो में सर्कल नजीक हेवी मशीनरी लई जतु वाहन हेवी लाइन ने वाहन अड़ी जता वाहन चालक ने लागो करंट। वाहन चालक रोड पर पटकाता गंभीर रीते थयो इजाग्रस्त। हाल व्यक्ति सारवार हेठ। भावनगर वर्तेज पुलिस टायर और बैटरी चोरी करती गैंग झड़पी। होटल में पार्क करेल गाड़ी में चोरी करती गैंग घना समय थी सक्रिय। पुलिस 6 लाख मुद्देमाल जप्त कर 4 लोगों की करी अटकायत। सूरतना ओलपाड़ना कुड़सद रेलवे स्टेशन नजीक फिल्मी दृश्यों सर्जाया। मालगाड़ी सामान भरी रिवर्स आता कार ने 50 मीटर सुधी ढसड़ी। आ दुर्घटना में कार चालक नो चमत्कारिक बचाव थयो। अमदावादना जुहापुरा में झड़पायो नकली नोटों कारखानु। एटीएसए एक मकान में रेड कर 500 दर की रूपया 48,000 नकली नोटों साथ 4 लोगों की धरपकड़ की।
आरोपीओनी वधु तपास हाथ धराई। महाठग किरण पटेल ने साथे राखी अमदावाद क्राइम ब्रांचे किरणना घरे करी तपास। तपास में नीलकंठ बंगलो की चावी नक्शा मळी आव्या। बे कोरा स्टेम्प पेपर और बैंक पासबुक की पण जेरोक्स मळी। મહેસાણાના શંખલપુર બહુચર માતાજી મંદિરની ઉમદા પહેલ। ચૈત્રી પૂનમના મેળામાં શંખલપુર પ્રાથમિક શાળાના 1100 બાળકોને મનોરંજન પૂરું પડાયું। મંદિર ટ્રસ્ટે વિવિધ રાઇડમાં મનોરંજન કરાવડાવ્યું। ગેહલોત સરકાર સામે જયપુરમાં અનશન પર સચિન પાયલટ, ભ્રષ્ટાચારની તપાસના વચન ન પાડવાનો લગાવ્યો આરોપ। રાજસ્થાન કોંગ્રેસ પ્રભારી સુખજિંદરસિંહ રંધાવાએ આ અનશનને ગણાવ્યું પાર્ટી વિરોધી પગલું। આસામના ડિબ્રુગઢના ડેકોમના રક્ષણ કરતા કામદારોએ પોલીસ વાહનને આગ લગાવી, પોલીસે રોષે ભરાયેલા ટોળાને વિખેરવા ફાયરિંગ કર્યું હતું। ચા બગીચાના 3 કામદારોનું મોત, જેથી નેશનલ હાઇવે અને રેલવે ટ્રેક જામ કરી લોકો કરી રહ્યા હતા ન્યાયની માંગ। ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે રાહુલ ગાંધી પર કર્યા પ્રહાર, દિલ્હીમાં એક કાર્યક્રમમાં કહ્યું વિદેશમાં જઈને પોતાના દેશની નિંદા કરવી યોગ્ય નહીં। મમતા બેનર્જી અને શરદ પવારને ચૂંટણી પંચે આપ્યો મોટો ઝટકો, ટીએમસી અને એનસીપી સાથે સીપીઆઈનો પણ રાષ્ટ્રીય દરજ્જો છીનવાયો, આપને મળ્યો રાષ્ટ્રીય પાર્ટીનો દરજ્જો। નોકરીના બદલે જમીન અંગે તેજસ્વી યાદવની આજે ફરી થશે પૂછપરછ, ઈડીએ પૂછપરછ માટે દિલ્હીના હેડક્વાર્ટરમાં બોલાવ્યા, અગાઉ પણ કરાઈ હતી તેજસ્વીની પૂછપરછ। ઉમેશ પાલની હત્યા પહેલા અતિકે ફોન પર પુત્ર અસદ સાથે કરી હતી વાત, અતિકે પોતાનો ખોફ બનાવવાના ઈરાદે કરી હતી ઉમેશ પાલની હત્યા। ભાગેડુ અમૃતપાલના નજીકની પપ્પલપ્રીતને લઈ પોલીસ અસમના ડિબ્રુગઢ જવા રવાના થઈ, પંજાબના હોશિયારપુરમાંથી થઈ હતી પપ્પલપ્રીતની ધરપકડ, ડિબ્રુગઢમાં અમૃતપાલ અંગે પપ્પલપ્રીતની થશે પૂછપરછ। અરુણાચલ પ્રદેશમાં ભારત ચીનની સીમાની ગૃહમંત્રી અમિત શાહે મુલાકાત લીધી, આઈટીબીપીના જવાનો સાથે અમિત શાહે ભોજન લીધું, એલએસી પર વાઇબ્રન્ટ વિલેજ પ્રોગ્રામનું લોન્ચ કર્યું અને અમિત શાહે ચીનને આપી ચેતવણી, કહ્યું અતિક્રમણનો જમાનો ગયો। કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અરુણાચલ પ્રદેશમાંથી ચીનને સંદેશ આપ્યો, કહ્યું અતિક્રમણનો જમાનો ગયો, હવે સોયની અણી જેટલી ભારતની જમીન પર કોઈ નહીં કરી શકે અતિક્રમણ। પૂર્વ કેન્દ્રીય મંત્રી આરસીપી સિંહે નીતિશકુમાર પર પ્રહાર કર્યા, કહ્યું બિહારમાં બહાર છે નોકરી નથી, રોજગાર નથી, ખેડૂતો મુશ્કેલીમાં છે, છતાં ઇફતાર પર ઇફતાર છે। એઆઈએમઆઈએમના પ્રમુખ અસદુદ્દીન ઓવૈસીએ નીતિશ સરકાર પર સાધી નિશાન, કહ્યું બિહારના સેક્યુલર સીએમ અને ડેપ્યુટી સીએમને ફેન્સી ડ્રેસમાંથી નથી મળતો સમય, હિંસા માટે જવાબદાર લોકોને જેલ મોકલવાના બદલે નિર્દોષ લોકોને મોકલાઈ રહ્યા છે। આકાંક્ષા કેસમાં સીસીટીવી સામે આવ્યા, પોલીસની ગેરહાજરીમાં હોટલનો રૂમ ખોલાયાનો કરાયો દાવો, આ વિડીયો 26 માર્ચના સવારે 10:30 વાગ્યાનો હોવાનું સામે આવ્યું। અભિનેત્રી આકાંક્ષા દુબેની માતા મધુ દુબે પોલીસની ભૂમિકા પર ઉઠાવ્યા સવાલ, સારનાથ પોલીસ પર ડાંક પીછોડો કરવાનો લગાવ્યો આરોપ। અતિક અહેમદના પરિવારના લોકોને મોટો ઝટકો, બીએસપીના સુપ્રીમો માયાવતીએ કરી મોટી જાહેરાત, અતિકની પત્ની અને તેના પરિવારના કોઈપણ સભ્યને પ્રયાગરાજના મેયરની ટિકિટ ન દેવાનું કર્યું એલાન। માફિયા અતિક અહેમદની પત્ની શાઇસ્તા પરવીન અંગે થયો ખુલાસો, હત્યાકાંડ પહેલા બીએસપીના નેતાઓને આપી હતી પાર્ટી, પૈસા દઈને મેયરની ટિકિટ લેવાનો આરોપ। ઉત્તરપ્રદેશના ઉમેશ પાલ હત્યાકાંડમાં મોટો ખુલાસો, હત્યાકાંડના 3 મહિના પહેલા બીએસપીના નેતાઓએ અતિકના પરિવાર સાથે પૈસાની લેતી દેતી કર્યાનો આરોપ, અતિકના ઘરમાંથી મળેલા રજીસ્ટરમાંથી થયો ખુલાસો। અમૃતપાલ કેસમાં પંજાબના ડીજીપી ગૌરવ યાદવે કર્યો મોટો ખુલાસો, પાકિસ્તાની એજન્સી આઈએસઆઈના ઇશારે પંજાબમાં માહોલ ખરાબ કરવાની કોશિશ, પોલીસ આઈએસઆઈના નાપાક ઇરાદાઓને સફળ નહીં થવા દે। પંજાબ પોલીસે ભાગડુ અમૃતપાલના સાથી પપ્પલપ્રીતસિંહની ધરપકડ કરી, પપ્પલપ્રીત સામે એનએસએ અંતર્ગત નોંધાયો ગુનો। દિલ્હીના નરેલામાં ખેતરમાંથી હેન્ડ ગ્રેનેડ મળતા ખળભળાટ મચ્યો, 6 થી 7 હેન્ડ ગ્રેનેડ જપ્ત કરાયા, પોલીસે એકની ધરપકડ કરી। દિલ્હીના એક શ્રદ્ધાળુએ જ્વાલાજી મંદિરમાં ચડાવ્યું 21 કિલો ચાંદીનું છતર, માતાની માનતા પૂરી થવાના કારણે મંદિર પહોંચ્યા હતા શ્રદ્ધાળુ, માતાના જયકારાના નાદથી મંદિર પણ ગુંજી ઉઠ્યું। બિહારના નાલંદામાં આંતરિક વિવાદમાં ગાડીઓને આગ લગાવાઈ, ગાડી સળગાવ્યાનો વિડીયો થયો વાયરલ, પોલીસે વધુ તપાસ હાથ ધરી। હરિયાણાના સોનીપતમાં ધાર્મિક સ્થળ પર 15 થી 20 યુવકોએ કર્યો હુમલો, ઘટનામાં 15 લોકો ઇજાગ્રસ્ત થયા, પોલીસે 6 લોકોની ધરપકડ કરી, હુમલાની ઘટના બાદ તણાવનો માહોલ। મહારાષ્ટ્રના થાણેની મુંબ્રા માર્કેટમાં 2 જૂથો વચ્ચે મારામારી થઈ, સામાન્ય વિવાદમાં બંને પક્ષો વચ્ચે થઈ હતી મારામારી, 2 જૂથ વચ્ચે મારામારી થતાં લોકોના ટોળા એકત્ર થયા, વિડીયો પણ થયો વાયરલ। પંજાબના પઠાણકોટમાં 2 જૂથ વચ્ચે થઈ અથડામણ, બંને જૂથો વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ, પોલીસે કેસ નોંધી તપાસ હાથ ધરી।
पश्चिम बंगाल आसनसोल में रामनवमी बाद करायु रावण दहन 20,000 થી વધુ લોકોએ આપી હાજરી બંને હાથોમાં તલવાર લઈને અખાડામાં રમતા દેખાયા ભાજપના ધારાસભ્યો જમ્મુ કાશ્મીરના રામબનમાં ભૂસ્ખલન પર્વતનો મોટો ભાગ પડતા જમ્મુ શ્રીનગર હાઈવે અસરગ્રસ્ત થયો ભૂસ્ખલન થતા રસ્તા પર આવેલા કાટમાળને હટાવવામાં લાગ્યું તંત્ર કાશ્મીર ઘાટીમાં હિમપ્રપાતનો કહેર હિમપ્રપાતથી વધી લોકોની સમસ્યા તોફાન વચ્ચે થયું હિમસ્ખલન બરફ નીચે દબાયા અનેક વાહનો ઉત્તર પ્રદેશના મસૂરીમાં હોટલમાં લાગી આગ હોટલના ટોપ ફ્લોર પર લાગી હતી આગ ભારે જહેમત બાદ ફાયર વિભાગે મેળવ્યો આગ પર કાબુ શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન ઉત્તર પ્રદેશના હમીરપુરમાં અલગ અલગ જગ્યાઓ પર શોર્ટ સર્કિટથી ઘઉંના ખેતરમાં લાગી આગ અંદાજે 250 વીઘા જમીનમાં તૈયાર પાક બળીને ખાક થયો ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો ઉત્તર પ્રદેશના ફરુખાબાદમાં શોર્ટ સર્કિટથી ઘઉંના ખેતરમાં લાગી આગ 200 વીઘા જમીનમાં પાક બળીને ખાક થયો ભારે જહેમત બાદ આગ પર મેળવાયો કાબુ ઉત્તર પ્રદેશના મઉમાં ભીષણ આગ 10 વીઘા જમીનમાં પાક બળીને ખાક ગ્રામજનો અને ફાયર વિભાગની ટીમે આગ પર મેળવ્યો કાબુ ઉત્તર પ્રદેશના લખીમપુર ખીરીમાં ખેતરમાં લાગી આગ 3 એકર ખેતરમાં ઘઉંનો પાક બળીને ખાક થયો શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા ખેડૂતને થયું લાખોનું નુકસાન અમેરિકાના લુઈવિલમાં ફાયરિંગની ઘટના ફાયરિંગ કરાતા 5 લોકોના મોત પોલીસે સ્થળ પર પહોંચી હુમલો કરનારને ઠાર કર્યો ફ્રાન્સના એલેપ્સમાં હિમપ્રપાતથી લોકો પરેશાન હિમપ્રપાતની ચપેટે 4 લોકોના મોત 9 લોકો ઇજાગ્રસ્ત ઇસ્ટરની રજા હોવાથી ત્યાં ફરવા ગયા હતા લોકો લેબનાને ઉત્તરી ઇઝરાયલ પર રોકેટ વડે કર્યા પ્રહાર પીએમ બેન્જામિન નેતન્યાહુએ દેશની સુરક્ષાની જવાબદારી આર્મીને સોંપી ઇઝરાયલ પર થયેલા આતંકી હુમલામાં 3 લોકોના મોત લેબનાન બાદ સીરિયા સામે પણ ઇઝરાયલે કરી કાર્યવાહી હુમલા કરીને સીરિયાની અનેક પોસ્ટનો નાશ કરાયો સીરિયાએ કરેલા રોકેટ હુમલાનો ઇઝરાયલે આપ્યો જવાબ વેસ્ટ બેન્કના વિસ્તારમાં ઇઝરાયલ અને ફિલિસ્તીન વચ્ચે જંગ પેટ્રોલિંગ માટે ગયેલા ઇઝરાયલના સૈનિકો પર ફિલિસ્તીનના સમર્થકોએ પથ્થરમારો કર્યો ઇઝરાયલની સેનાએ કરી કાર્યવાહી તાઇવાન મામલે સામે આવ્યું ચીન અને અમેરિકા તાઇવાન નજીક યુદ્ધાભ્યાસમાં ચીને ઉતાર્યું શેનડાંગ એરક્રાફ્ટ કેરિયર દક્ષિણ ચીન સાગરમાં અમેરિકાનું યુદ્ધ જહાજ તૈનાત દક્ષિણ અમેરિકી દેશ પેરુમાં ડબલ ડેકર બસ નદીમાં ખાબકી ગઈ દુર્ઘટનામાં 10 લોકોના મોત અનેક લોકો થયા ઇજાગ્રસ્ત સમાચારોનો પ્રવાહ લગાતાર જારી રહેશે હાલ રોકાઈશું એક બ્રેક માટે દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો ટ્યુશન ક્લાસમાં ફાયર સેફટી હતી કે નહીં તે મામલે પણ સવાલ ઉભા થઈ રહ્યા છે જે ક્લાસમાં આગ લાગી હતી કે તે ક્લાસ છેલ્લા 6 મહિનાથી બંધ હોવાનું સામે આવ્યું જે તે કારણસર આ ટ્યુશન ક્લાસ 6 મહિનાથી બંધ હતો ગરમીને કારણે એસીમાં શોર્ટ સર્કિટ થયું હોવાનું પ્રાથમિક અનુમાન છે જ્યારે આ ક્લાસની બાજુમાં ટ્યુશન ક્લાસ ચાલી રહ્યો હતો જ્યાં ભણી રહેલા વિદ્યાર્થીઓએ જોયું કે બાજુમાં આવેલ બંધ ક્લાસમાંથી ધુમાડા નીકળી રહ્યા છે જે બાદ તમામ વિદ્યાર્થીઓ કોમ્પ્લેક્સમાંથી નીચે ઉતરી ગયા હતા અને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી હાલ ફાયરની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડમાં આજે જીરાના પાકના ઊંચા ભાવ મળ્યા 20 કિલો જીરુના ભાવ 8,200 રૂપિયા સુધી ખેડૂતોને મળ્યા જે અત્યાર સુધીના સર્વોચ્ચ ભાવ હોવાનું ખેતી નિષ્ણાંતો માની રહ્યા છે રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડમાં આજે સવારે દૂર દૂરથી ખેડૂતો પોતાનો જીરાનો પાક લઈને પહોંચ્યા આજે બેડી માર્કેટિંગ યાર્ડમાં 6,000 ક્વિન્ટલ જીરુની આવક થઈ બેડી માર્કેટિંગ યાર્ડમાં સવારના સમયે હરાજી થઈ જેમાં ખેડૂતને ઊંચામાં ઊંચા જીરુના પાકના 20 કિલોના ભાવ 8,200 રૂપિયા સુધી બોલાયા જે ભાવ ખેડૂતોએ પણ ધાર્યા ન હતા ગયા વર્ષે જે જીરુના પાકના ભાવ 4,500 થી 5,000 રૂપિયા મળતા હતા તે જીરાના આજે 8,200 રૂપિયા મળતા જગતના તાત ખુશખુશાલ થઈ ગયો હતો આ અંગે ખેડૂતોએ પણ કહ્યું હતું કે તેમને અગાઉ ક્યારેય પણ આટલા ઊંચા જીરુના પાકના ભાવ નથી મળ્યા આટલા સારા ભાવ મળવા પાછળનું કારણ બીડી માર્કેટિંગ યાર્ડના ચેરમેને જણાવ્યું તે પ્રમાણે રાજકોટ પંથકમાં જે જીરું થાય છે તેની ગુણવત્તા ખૂબ જ સારી હોય છે જેથી કરીને સૌરાષ્ટ્ર ઉપરાંત ગુજરાતભરના વેપારીઓ અહીંયા જીરુના પાકની ખરીદી કરવા માટે આવતા હોય છે બીજું એક કારણ એવું પણ સામે આવ્યું છે કે આ વખતે વરસાદ પડ્યો જેના કારણે અનેક ખેડૂતોને જીરાનો પાક નાશ પામ્યો તો કેટલાક ખેડૂતોને ધાર્યા કરતા ઘણું ઊંચું ઉત્પાદન મળ્યું જેના કારણે જીરુના પાકની આવક ઘટતા ભાવમાં ઉછાળો આવ્યો છે હજુ પણ જીરાના પાકના ભાવ વધે તેવી શક્યતાઓ છે હાલ ઘઉંની સિઝન ચાલી રહી છે ત્યારે રાજકોટમાં ખેડૂતો પોતાના ઘઉંનો પાક લઈને રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા આજે એક જ દિવસે 30,000 મણ ઘઉંની આવક બેડી યાર્ડમાં થઈ હતી જ્યારે ઘઉંનો નીચો ભાવ 460 રૂપિયા મળ્યો અને ઊંચો ભાવ 600 રૂપિયા મણ મળતા ખેડૂતો ખુશ હતા
આજે 200 જેટલા ખેડૂતો પોતાના ઘઉંનો પાક વેચવા માટે મેડી માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા. આ વખતે ઘઉંના ભાવ ગયા વર્ષની સરખામણીએ પ્રમાણમાં થોડા ઊંચા મળી રહ્યા છે. એક સાથે ઘઉંની મોટા પ્રમાણમાં આવક થતા માર્કેટિંગ યાર્ડના પટ ઘઉંના પાકથી ભરાઈ ગયા. જોકે હજુ કમોસમી વરસાદના ખતરાને ધ્યાનમાં રાખીને જેટલા ઘઉંનો પાક વેચાય એટલા જ ખેડૂતોને ઘઉં માટે બોલાવવામાં આવી રહ્યા છે. બેડી માર્કેટિંગ યાર્ડમાં હજુ પણ વરસાદની સંભવિત ખતરાને ધ્યાને રાખીને ટોકન પદ્ધતિથી ઘઉં મંગાવવામાં આવી રહ્યો છે, જેમાં હાલ દરરોજ 200 જેટલા ખેડૂતોને બોલાવવામાં આવી રહ્યા છે. આ વર્ષે કમોસમી વરસાદને કારણે ઘઉંના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું, જેના કારણે ઉત્પાદન ઘટતા ખેડૂતોને ઘઉંના સારા ભાવ મળી રહ્યા છે. રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયાનો પ્રારંભ થયો. આ વખતથી આરટીઈ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે આવકવેરા રિટર્ન પણ અપલોડ કરવાનું રહેશે. જો તમે રિટર્ન નથી ભરતા તો આવકવેરાને પાત્ર આવક ન હોવાનું સેલ્ફ ડિક્લેરેશન આપવાનું રહેશે. આ સાથે ઓરિજિનલ ડોક્યુમેન્ટ કેટેગરી સર્ટિફિકેટ રજૂ કરવાના રહેશે. 22 એપ્રિલ સુધી વાલીઓ rte.orpgujarat.com પર ઓનલાઈન ફોર્મ ભરી શકશે. અમદાવાદ ડીઈઓએ વાલીઓને તાકીદ કરતા ટાંક્યું છે કે ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરનાર વાલીઓ સામે કાર્યવાહી થશે અને જો ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરાયા તો ભવિષ્યમાં પ્રવેશ રદ થઈ શકે છે. ગરીબો જ પ્રવેશ મેળવે એ ખાસ ધ્યાન રખાશે. ખાસ કરીને વાલીઓએ 6 કિલોમીટર સુધીની તમામ શાળાઓ પસંદ કરવી જરૂરી છે. રાજ્યની 9,856 ખાનગી પ્રાથમિક શાળાની 82,509 બેઠક પર પ્રવેશ અપાશે, જ્યારે અમદાવાદની 1,350 શાળાઓમાં 11,500 વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે. તાજેતરમાં આરટીઈ પ્રવેશની સત્તાવાર જાહેરાત કરાઈ હતી અને 9 એપ્રિલ સુધી વાલીઓને દસ્તાવેજ એકત્ર કરવા માટે સમય આપવામાં આવ્યો હતો. નવી શિક્ષણ નીતિ મુજબ ધોરણ 1માં પ્રવેશ મેળવનાર બાળકની ઉંમર 6 વર્ષ હોય તેવા વાલીઓએ ફોર્મ ભરવાનું રહેશે. આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના દાંડી ગામના. દાંડી ગામના 29 જેટલા પુરુષો પાકિસ્તાનની જેલમાં બંધ છે, જેના કારણે આ ગામની દીકરીઓ, પત્નીઓ અને બહેનો પોતાના સ્વજનની વાટ જોઈ રહી છે. આ ગામની મહિલાઓની આંખમાંથી આંસુ જ સુકાતા નથી. વેલકમ બેક. સમાચારોમાં આગળ વધીએ. ગુજરાતમાં એક દિવસમાં કોરોનાના 912 કેસ, એક દર્દીનું મોત થયું. હાલમાં રાજ્યમાં કોરોનાના 1,932 એક્ટિવ કેસ. 24 કલાકમાં દેશમાં કોરોનાના નવા 5,676 કેસ નોંધાયા. કોરોનાથી 21 વ્યક્તિના મોત, 3,761 લોકો સ્વસ્થ થયા, જ્યારે નવા 37,000થી વધુ એક્ટિવ કેસ. કેરળમાં 24 કલાકમાં કોરોના વાયરસના નવા 2,273 કેસ નોંધાયા. કેરળમાં કોરોનાથી 6 વ્યક્તિના મોત, જ્યારે 955 લોકો સ્વસ્થ. કેરળમાં 1,312 એક્ટિવ કેસ. દિલ્હીમાં કોરોનાનું સંક્રમણ દર 24% પાર થયું છે. મુંબઈમાં બીએમસીની હોસ્પિટલમાં માસ્ક પહેરવાની અપાઈ સલાહ. સમગ્ર દેશમાં આજે પણ હોસ્પિટલમાં મોક ડ્રિલ. મહારાષ્ટ્રમાં 24 કલાકમાં કોરોનાના 328 નવા કેસ, કોરોનાથી 1 મોત. મહારાષ્ટ્રમાં કોરોનાના નવા 80 એક્ટિવ કેસ નોંધાયા, જ્યારે 247 લોકો સ્વસ્થ. રાજધાની દિલ્હીમાં કોરોનાના નવા 484 કેસ નોંધાયા. એટલું જ નહીં, કોરોનાથી 3 મોત. દિલ્હીમાં હાલ નવા 122 એક્ટિવ કેસ, જ્યારે 603 વ્યક્તિ સ્વસ્થ. કર્ણાટકમાં 24 કલાકમાં નવા 191 કેસ, કોરોનાથી 2ના મોત. 347 લોકો રિકવર. કર્ણાટકમાં 157 એક્ટિવ કેસ. વિશ્વમાં કોરોના વાયરસના અત્યાર સુધીમાં કુલ 68,50,00,000થી વધુ કેસ. દુનિયાભરમાં 68,38,000થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા. 65,78,00,000થી વધુ લોકો થયા રિકવર. અમેરિકામાં અત્યાર સુધી કુલ 10,63,00,000થી વધુ કેસ નોંધાયા. 11,57,000થી વધુ લોકો કોરોનાથી મૃત્યુ પામ્યા, તો 10,42,00,000થી વધુ લોકો રિકવર થયા. રશિયામાં કોરોના વાયરસના કુલ 2,27,00,000થી વધુ કેસ. રશિયામાં અત્યાર સુધીમાં 3,97,000થી વધુના મોત, તો 2,20,00,000થી વધુ લોકો સ્વસ્થ થયા. ફ્રાન્સમાં કોરોનાના કુલ 3,98,00,000થી વધુ કેસ. અત્યાર સુધીમાં 1,65,000થી વધુ લોકોએ ગુમાવ્યા જીવ. 3,95,00,000થી પણ વધુ લોકો થયા રિકવર. બ્રાઝિલમાં કોરોના વાયરસના કુલ 3,73,00,000થી વધુ કેસ. અત્યાર સુધીમાં 7,00,000થી વધુ લોકોના મોત. 3,62,00,000થી વધુ લોકો રિકવર. રાજકોટથી મુંબઈની વધુ એક ફ્લાઇટ થશે શરૂ. 20 એપ્રિલથી મુંબઈ માટેની સીધી ફ્લાઇટ શરૂ થતા સૌરાષ્ટ્રવાસીઓને મળશે લાભ. સવારે 6 વાગે અને 45 મિનિટે રાજકોટથી ટેકઓફ થશે ફ્લાઇટ. ઉનાળુ વેકેશન માણવા જતા લોકોને થશે લાભ.
રાજકોટના ધોરાજીના મોટી મારડ ગામમાં સીસી રોડમાં ભ્રષ્ટાચાર, સ્થાનિકોએ લગાવ્યો આક્ષેપ, કહ્યું 4 મહિનામાં રોડ ઉપરનું પડ નીકળી ગયું. અમદાવાદમાં એએમસી બિલ્ડિંગના સેન્ટ્રલ એસી થયા બંધ, વોટર કમિટીના ચેરમેન થયા લાલઘૂમ, વિભાગના અધિકારીઓની કાર્યપદ્ધતિથી ચેરમેન જતીન પટેલમાં રોષ જોવા મળ્યો. આણંદ જિલ્લા પંચાયતની આરોગ્ય શાખામાં કામ કરતા લોકોનો હોબાળો, કોરોના કાળ દરમિયાન વિશેષ કામગીરીનું વળતર ન ચૂકવતા અસંતોષની લાગણી, જિલ્લા આરોગ્ય કર્મચારી કચેરી પર પહોંચીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી વળતર સત્વરે મળે તેવી માંગ. નવસારીની લક્ષ્ય શાળાના વિવાદ મામલે તપાસનો ધમધમાટ, શાળા ચલાવવાનું લાયસન્સ છે કે નહીં તે અંગે કરાશે તપાસ, જિલ્લા શિક્ષણ અધિકારીએ સંચાલકોની શાળાની પરવાનગી રજૂ કરવા માટેનો આપ્યો સમય. સમાચાર સુપરફાસ્ટમાં અત્યારે આટલું જ. નમસ્કાર.